वंदे मातरम डियर स्टूडेंट्स, आज आप नव एकम शुरू करने जा रहे हैं। एकम नंबर 10 मूरखना सरदारों, जे एकम ना रचयिता छे ज्योतिन्द्र दवे। एकम जोईशु आपणे। एक दिवस अकबरे बीरबल ने पूछू, मने एवो विचार आव्यो के चतुर माणसो तो मैं बहु जोया छे, पण मूर्खाओ बहु ओछा जोया छे। होशियार माणसो ने तो ए बोले चाले ते परथी पकड़ी शकाय, पण मूर्खाओने ओळखवा शी रीते। એટલે કે વાર્તા કેવી રીતે શરૂ થાય છે? અકબર અને બિરબલની। તમે ઘણી બધી અકબર અને બિરબલની વાર્તાઓ સાંભળી હશે, તેમાંની જ એક અહીં વાર્તા આપવામાં આવેલ છે કે એક દિવસ અકબર બિરબલને પ્રશ્ન પૂછે છે કે મેં ચતુર માણસો તો ઘણા બધા જોયા છે, પરંતુ મૂરખ હોય એવા માણસો બહુ ઓછા જોયા છે। તો તે પૂછે છે કે આપણે હોશિયાર માણસોને તે બોલે ચાલે એના પરથી ખબર પડી જાય કે તે હોશિયાર છે, પરંતુ આપણે મૂર્ખાઓને કેવી રીતે ઓળખી શકીએ? बीरबल ने प्रश्न करे छे। एमा शू अघरू छे नामदार, मूर्खाओ ने पण एमना बोलवा चालवा परथी ओळखी शकाय। बीरबले जवाब दीधो। बीरबल शू कहे छे, जेवी रीते चतुर माणसो ने होशियार माणसो ने तेना बोलवा चालवा परथी ओळखी शकाय, ते रीते मूर्ख माणसो ने पण तेमना बोलवा चालवा उपरथी ओळखी शकाय। हा, ए खरू छे, अकबरे कह्युं। पछी कई विचार आवता ए बोल्या, एक काम कर। बीरबल कहे छे, शू नामदार? एटले बीरबल नी जे वात छे ते सांभळीने अकबर शू करे छे, विचार करवा लागे छे। अने थोड़ोक विचार करीने अकबर ने एक काम, बीरबल ने एक अकबर काम सौंपे छे के तू एक काम कर। त्यारे बीरबल कहे छे, शू नामदार? मारे मूर्खाओने जोवा छे, अठवाड्यानी अंदर तू 6 मूर्खना सरदारोने लावी हाजर कर। अकबर शू काम सौंपे छे तेने के मारे मूर्खना सरदार जोवा छे, तू एक अठवाड्यानी अंदर 6 मूर्खना सरदार होय, मूर्ख नहीं परंतु मूर्खना सरदार होय तेवा व्यक्ति मारी पासे लावीने हाजर कर। जीवो हुकम नामदार, बीरबले कह्युं ने पछी थोड़ी घणी वातचीत करी रजा लीधी। एटले के बीरबल अकबर नी वात ने मानी जाय छे अने पछी त्यांथी वातचीत करीने त्यांथी निकली जाय छे। बीरबल अनेक माणसोना संपर्कमां आव्यो हतो, एमां केटलाक मूर्खाओ पण हता, पण एमांनो कोई मूर्खनो सरदार कही शकाय एवो न हतो। एणे शहेरमां मूर्खाओना सरदारनी शोधमां फरवा मांडी। हवे अकबरे काम सौंपेलुं छे एटले बीरबल ते कार्य चालू करे छे अने ते विचारे छे कि एना સંપર્કમાં આવ્યા હોય તેવા ઘણા બધા મૂરખ હતા, પરંતુ એ મૂરખને મૂરખના સરદાર કહી શકાય નહીં। એટલે એને મૂરખના સરદાર શોધવાનું કામ હવે એને કામ મૂરખના સરદાર શોધવા માંડે તે ફરવા માંડે છે। એક દિવસ એક ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો એને રસ્તામાં મળ્યો। એણે ઉભો રાખીને પૂછ્યું, ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂક્યો છે? એક દિવસ શું થાય છે, અકબર જે મૂર્ખા બીરબલ જે મૂર્ખની સરદારોની શોધમાં નીકળેલા હોય છે, તેમને એક ઘોડે સવાર સામે મળે છે, એટલે ઘોડા પર બેસેલો માણસ તે તેમને રસ્તામાં મળે છે, જેના માથા ઉપર ઘાસનો ભારો મૂકેલો હોય છે। એટલે કે ઘોડો, તેના ઉપર માણસ અને માણસના માથા ઉપર ઘાસનો ભારો હોય છે। તો એવો માણસ મળે છે ત્યારે તેને બીરબલ રસ્તામાં ઉભો રાખીને પૂછે છે કે ભલા માણસ, તમે આ ઘાસનો ભારો માથે કેમ મૂકેલો છે? તો તે જવાબ આપે છે, હાથથી ઘોડાની લગામ ઝાલી છે એટલે બગલમાં રાખી શકાય એમ નથી, તેથી માથે મૂક્યો છે, ઘોડે સવારે જવાબ દીધું। શું કહે છે કે મેં મારા હાથથી આ લગામ છે એટલે ઘોડાને ચલાવવા માટેનો જે આવે લગામ તે મેં પકડેલું છે, એટલે કે હું એટલે માટે હું આ જે ઘાસનો ભારો છે તેને પોતાની બગલમાં રાખી શકતો નથી, એટલે મેં તેને માથામાં મૂકેલો છે, એવો ઘોડે સવાર જવાબ આપે છે। પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? બીરબલે પૂછ્યું, જ્યારે એની જો એની પાસે ઘોડો હતો જ તો ઘોડા પર એને ઘાસ મૂકી દેવું જોઈએ ને, પોતાના માથા પર મૂકવાની કઈ જરૂર હતી નહીં। એટલે બીરબલ એને પૂછે છે કે તો પછી ઘોડા પર મૂકતા તમને શું થતું હતું? ઘોડા પર જોતા નથી કે ઘોડો કેટલો નબળો છે? મારો જ ભારે જેમ તેમ ઉચકી શકે છે, તેમાં વળી ઘાસનો ભારો એના પર મૂકું
तो ये बिचारो मरी न जाए घोड़े सवारे कहू। घोड़े सवार रीसरना बीरबल पर खींचाई जता हो रीते उत्तर आपे छे कि तमे जोता नथी कि मारो घोड़ो केवो छे नबड़ो छे ए मने जे जेम तेम उचकी सके छे तो एना पर हूँ घासनो भार मूकू तो ए बिचारो मरी न जाए तेवो घोड़े सवार कहे छे। बीरबले एना नाम ठाम पूछीने लखी लीधा अने पछी आगळ चाल्यो। बीरबल ने आ मूरख नो सरदार लाग्यो एटले ते एना नाम अने ठाम एना असरनामा पूछी लखी ले छे अने पछी आगळ बीजा मूरख ना सरदार ने शोधमां जाय छे। भाई मने बैठो करो, भगवान तमारू भलू करशे, कादवमां पड़ेल एक माणसे बूम मारीने कह्युं। बीरबले एनी सामे जोयुं એટલે આગળ જયારે બીરબલ બીજા મૂરખના સરદારની શોધમાં નીકળે છે ત્યારે તમને એક માણસનો અવાજ સંભળાય છે કે ભાઈ મને બેઠો કરો એટલે મને બેસાડો, ભગવાન તમારું સારું કરશે। કેમ એવું કહે છે? કારણ કે એ માણસ ક્યાં પડેલો છે? કાદવની અંદર પડેલો છે। તે બીરબલને મદદ માટે બોલાવે છે। બે હાથ પહોળા કરીને એ કાદવમાં પડ્યો હતો અને એની મેળે બેઠો થઈ શકે તે એમ હતું તોય એ બેઠા થવાનો પ્રયત્ન નહોતો કરતો। બીરબલ એની કન્ડિશન બતાવે છે કે એ માણસ કેવી પરિસ્થિતિમાં હતો, તો એ માણસ કાદવમાં પડેલો હતો અને એના હાથ કેવા હતા? પહોળા હતા, બંને હાથ પહોળા કરીને એ કાદવમાં પડેલો હતો અને તે બેઠો થઈ શકે, જાતે ઉભો થઈ શકે તેવું હતું, તેમ છતાં તે જાતે બેસવાનો પ્રયત્ન કરતો ન હતો અને બીરબલની મદદ માંગતો હતો। તમારી મેળે બેઠા થવાય તેમ નથી? બીરબલે પૂછ્યું। ના, પેલાએ જવાબ દીધો। બીરબલ કહે છે કે તમે જાતે બેસી શકો તેમ નથી, તો તે માણસ ના પાડે છે। મારો હાથ ઝાલો, કહી બીરબલે એને ટેકો આપવા પોતાનો હાથ લંબાવ્યો। એ માણસ શું કહે છે? બીરબલ એ માણસને કહે છે કે તમે મારો હાથ પકડી લો તો હું તમને કાદવમાંથી ઉભા કરી શકું, અને એમ કરીને તે પોતાનો બીરબલ પોતાનો હાથ લંબાવે છે। પણ પેલા માણસે કહ્યું, નહીં નહીં, મારા હાથને અડકશો નહીં, મારી ચોટલી પકડીને મને બેઠો કરો। પેલો માણસ શું કહે છે? પોતાને અડવાની, પોતાના હાથને અડવાની ના પાડે છે અને કેવી રીતે ઉભા કરવાનું કહે છે કે તમે મારી ચોટલી પકડો અને મને બેઠો કરો, પરંતુ મારા હાથ અડકશો નહીં। ના ઈજા કેમ? તમારા હાથને કઈ ઈજા થઈ છે? બીરબલે પૂછ્યું। હાથ અડકવાની ના પાડે છે, અડવાની ના પાડે છે, એટલે બીરબલ એમને એ માણસને પ્રશ્ન પૂછે છે કે કેમ તમને કોઈ જગ્યાએ વાગેલું છે? ના, ઈજા તો કશી નથી થઈ, પણ પહેલા મને ચોટલી પકડીને ઉભો કરો, પછી કહું, પેલા માણસે કહ્યું। જયારે ઈજાવાળો પ્રશ્ન બીરબલ પૂછે છે ત્યારે તે માણસ શું જવાબ આપે છે કે મને કશી જગ્યાએ વાગ્યું તો નથી, પરંતુ પહેલા તમે મને ચોટલી પકડીને ઉભો કરો ને પછી હું તમને કારણ કહું। બીરબલે એની ચોટલી પકડીને ઉભો કર્યો એ પછી પેલો માણસ બે હાથ પહોળા રાખીને ઉભો રહ્યો। તે જોઈ બીરબલે પૂછ્યું, પણ તમે હાથ આમ કેમ રાખ્યા છે? એટલે કે બીરબલ તે માણસને ચોટલી પકડીને ઉભો તો કરે છે, પરંતુ તે ઉભો થાય છે ત્યારે પણ તેના બે હાથ કેવા હોય છે? પહોળા જ હોય છે અને બે હાથ પહોળા રાખીને જ તે ઉભો રહે છે। ત્યારે બીરબલ તેને જોઈને પ્રશ્ન કરે છે કે તમે આ હાથ પહોળા કેમ રાખેલા છે, આવી રીતે કેમ રાખેલા છે? એ જ વાત છે ને, પેલા એ જવાબ દીધો, મારે સુથાર પાસે કબાટ કરાવવું છે, તેની પહોળાઈનું માપ લાવવા એણે મને કહ્યું હતું। મારા ઘરનું જૂનું કબાટ માપી જોયું તો એ મારા બે હાથની પહોળાઈ જેટલું છે, એટલે એ માપ ભૂલી ન જવાય તે માટે બે હાથ પહોળા રાખી હું સુથારને બતાવવા જતો હતો। તો જુઓ, અમૂર્ખ માણસ કેવો ઉત્તર આપે છે કે એને એક નવું કબાટ બનાવડાવવું છે, તો એના માટે સુથારે કબાટનું માપ માંગેલું છે કે તમારે કઈ સાઈઝનું, કઈ માપનું કબાટ બનાવડાવવું છે। તો એ માણસ, એના ઘરે જે જૂનું કબાટ હોય છે, તે જૂના કબાટનું માપ પોતાના બે હાથની પહોળાઈ વડે માપીને તે સુથાર પાસે જતો હોય છે કે આ બે હાથની સાઈઝ જેટલું મારે કબાટ બનાવડાવવું છે। તો આવું મૂર્ખામી ભર્યું કારણ તે બતાવે છે।
रस्ता में चालता लपसी पड़ो पण हाथ नीचा करू तो माप भूली जवाय एटले हाथ एमने एम राखी पड़ो रह्यो। हा तमे आवीने उभो कर्यो तो माप बराबर जळवाय रह्यो। पाछो शुं उत्तर आवे छे कि ज्यारे माप लईने हुं जतो हतो त्यारे मैं रस्ता में लपसी पड़ो, कादो हतो ने त्यांथी रस्ता में पड़ी गयो, परंतु जो ए पड़ो त्यारे हाथ नीचा करी दे तो एनो माप शुं थाय, भूली जाय, एटले एने माप भूली ना जवाय एटला माटे ते तेमना तेम कादव में पड़ी रहे छे। अने तमे मने आवीने उभो कर्यो एटले मारो माप छे ते बराबर जळवाई रह्यु, एने हाथ नीचा नहीं कर्या एटले एनु माप खोरवाई गयु नहीं। बीरबल ने अही आ बीजो पण एक महामूर्ख मळी जाय छे एटले बीरबल तेना पण नाम ठाम पूछी अने लखी ले छे। बराबर, तो अकबरना कहेवा प्रमाणे बीरबले 6 मूर्खना सरदार शोधवाना हता, तो बीरबल ने अही 2 मूर्खना सरदार तो मळी जाय छे। हवे बाकीना 4 मूर्खना सरदार बीरबल केवी रीते शोधे छे ते आपणे विडियोना नेक्स्ट पार्ट में जोईशुं। ओके, बाय स्टूडेंट्स।